સુધીના જુદી જુદી યુનિવર્સિટીના કોલેજીસની અંદર જ્યાં સિલેબસ હોય તો ત્યાં થિયરિટિકલ પાર્ટ તો ભણવાનો જ છે, પણ સાથે સાથે જો લેબોરેટરી વર્ક પણ તમને કરાવતા હોય ત્યારે ચોક્કસ એના સાધનો, એની પરિસ્થિતિ, એ લેબોરેટરી વિશેથી તમે કદાચ પરિચિત હશો. તેમ છતાં પણ ક્યારેય કોઈ આવી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અથવા ટિશ્યુ કલ્ચર લેબની મુલાકાત લેવાની થાય તો પણ એ તમે એના માધ્યમથી વધુ જાણકારી મેળવી શકો છો. તો ટિશ્યુ કલ્ચર ટેકનિક એના વિશેની આ એક માહિતી જે ખાસ કરીને આપણા બીએસસી વિષયના વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી થઈ પડે. આધુનિક બાયોટેકનોલોજીના યુગની અંદર આ ટિશ્યુ કલ્ચર ટેકનિક, જેમાં ઘણા બધા સંશોધનો ગુજરાત યુનિવર્સિટી, MS યુનિવર્સિટી ઓફ બરોડા અથવા સરદાર પટેલ યુનિવર્સિટી, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી કે ભાવનગર અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કચ્છ તેમજ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની અંદર ઘણા બધા MSc સેન્ટર અથવા PG સેન્ટરની અંદર આવા સંશોધન કાર્યો થઈ રહ્યા છે અને ઘણા બધા બોટની વિષયના વિદ્યાર્થી તેમાં PhD કરી રહ્યા છે. તો આ પેશી સંવર્ધનના આ ટૉપિક વિશેની જાણકારી એ આજના આ બાયસેગના લેક્ચરમાં તમને પ્રાપ્ત થઈ હશે. એ બદલ આભાર માનું છું. SANDHAN All Gujarat Integrated Classroom. સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન.